ડેટા ટાઈપના સેકન્ડ વિડીયોમાં આપણે સેટને રિલેટેડ સ્પેશિયલ મેથડ જે છે એ આપણે ચેક કરીશું. એના માટે આપણી પાસે બે સેટ હોવા અનિવાર્ય છે ચેક કરવા માટે. તો અહીંયા આપણે S1 કરીને એક સેટ બનાવીએ છીએ જેમાં હું થોડા નંબર્સ ઇનપુટમાં આપીશ 1 2 3 4 5. સેટ નંબર 2 હું બનાવીશ જેમાં થોડા એલિમેન્ટ્સ હું આપીશ 4 5 6 7 8. હવે અહીંયા આપણી પાસે બે સેટ છે. સેટ 1 આપણે ચેક કરીએ અને સેટ 2 ચેક કરીએ. એના એલિમેન્ટ્સ આપણને પ્રોપરલી એપિયર થાય છે. હવે હું લખીશ સેટ 1 અને યુનિયન અને અહીંયા ઇનપુટમાં આપીશ સેટ 2. ઓકે, S1 S2 ધેટ ઇઝ સેટ 1 સેટ. તો આપણને બંને સેટનો યોગગણ અથવા યુનિયન આઉટપુટમાં આપશે. બધા એલિમેન્ટ્સ સેટ 1 અને સેટ 2 ના એક વખત રિપીટ થશે. 4 અને 5 એલિમેન્ટ અહીંયા પણ છે, અહીંયા પણ છે, પણ અહીંયા યુનિયનમાં એક વખત એપિયર થશે. બંનેનો યુનિયન જે સેટ ક્રિએટ થશે એ આપણને અહીંયા આઉટપુટમાં આપે છે. આ જે મેથડ છે એ તમારા ઓરિજિનલ સેટને ચેન્જ કરતું નથી, જે અહીંયા આપણે ચેક કરીને જોઈ શકીએ છીએ. સેકન્ડ મેથડ છે ઓકે, યુનિયન જે છે એ તમે આ ઓપરેટરથી પણ બનાવી શકો છો, જસ્ટ ફોર અ નોટ. અને સેકન્ડ મેથડ છે ધેટ ઇઝ સેક્શન. તો અહીંયા ઇન્ટરસેક્શન જે છે એ આપણે ફાઇન્ડ કરીએ તો બંને સેટમાં જે કોમન એલિમેન્ટ્સ છે 4 5 4 5, તો એનું રિપ્રેઝન્ટેશન અહીંયા આપણને મળે છે. અને ઓપરેટરથી પણ આપણે સેમ વસ્તુ એચીવ કરી શકીએ છીએ એન્ડ ઓપરેટરથી. ઓકે, તો બે રીતે આપણે ઇન્ટરસેક્શન મેળવી શકીએ છીએ, ઇન્ટરસેક્શન મેથડથી અને ઓપરેટરથી, એન્ડ ઓપરેટર. થર્ડ મેથડ જે છે ધેટ ઇઝ ડિફરન્સ S2. આ રીતે આપણે લખીએ તો આપણને સેટ 1 માંથી સેટ 2 સબટ્રેક્ટ કરીએ. સેટ 2 માં 4 5 6 7 8, અહીંયાથી 4 5 ખાલી સબટ્રેક્ટ થશે, બાકીના તો સબટ્રેક્ટ કરવાના થતા નથી કારણ કે છે જ નહીં સેટ 1 માં. તો સેટ 1 માંથી સેટ 2 સબટ્રેક્ટ કરીએ તો 1 2 3 વધે, જે આપણને અહીંયા મળે છે. આનું રિવર્સ લખીએ સેટ 2 ડિફરન્સ પછી બ્રેકેટમાં સેટ 1, તો એમાંથી સેટ 2 માંથી 4 5 સબટ્રેક્ટ થાય અને 6 7 8 મળવા જોઈએ. તો આપણે ચેક કરીએ S2 ડિફરન્સ S1. તો અહીંયા આપણને 6 7 8 મળવા જોઈએ, જે અહીંયા ઓર્ડર એનો ચેન્જ થયેલો છે, ધેટ ઇઝ ઓકે, કારણ કે અનઓર્ડર્ડ લિસ્ટ ઓફ એલિમેન્ટ્સ છે. સેમ વસ્તુ S1 માઇનસ S2 અથવા S2 માઇનસ S1, આ રીતે પણ તમે એચીવ કરી શકો છો માઇનસ ઓપરેટર. ઓકે, હવે લાસ્ટ મેથડ છે ધેટ ઇઝ સિમેટ્રિક ડિફરન્સ. અને અહીંયા S2 આપણે ઇનપુટમાં આપીએ તો સિમેટ્રિક ડિફરન્સથી તમને શું મળશે? તો યુનિયન આપણે ઇન્ટરસેક્શન આપણે જોયું હતું 4 અને 5 હતું. તો 4 અને 5 સિવાયના પહેલા સેટના એલિમેન્ટ્સ ધેટ ઇઝ 1 2 3 અને બીજા સેટના એલિમેન્ટ્સ ધેટ ઇઝ 6 7 8, તો એ આપણને અહીંયા સિમેટ્રિક ડિફરન્સમાં મળે છે. ઓકે, ઓપરેટરથી આ જ વસ્તુ અચીવ કરવી હોય તો કેરેટ સાઇન જે છે એનો તમે ઉપયોગ કરી શકો છો અને સેમ આઉટપુટ તમે એચીવ કરી શકો છો ઓપરેટરની મદદથી. આ ફંક્શન પણ જે આ બધી મેથડ જે છે એ તમારા ઓરિજિનલ સેટને ડિસ્ટર્બ નથી કરતા, અલગથી આઉટપુટ આપે છે. આ ચાર જે મેથડ છે એનો ઉપયોગ આપણે સેટ રિલેટેડ જે પણ કંઈ ઓપરેશન છે એમાં આપણે કરી શકીએ છીએ, અથવા અલ્ટરનેટિવલી ઓપરેટરનો ઉપયોગ પણ કરી શકીએ છીએ.